Namo Lui Sauvayantanam, Namo Lui Sauvidanam, Namo Lui Sauvayiriyam, Namo Lui Sauvijayanam, Namo Lui Sauvitrikavati Savanam, Omkaramindu Sanyavutanityam Jayanti Yogina, Kamadam Mokshadam Sivomkarai Namo Namo, Manganam Bhagavanayo Madhanam Gautamurvi, Manganam Kunkundari Ujendram Vosumanganam Namasamari Sadhani, Sanu Bhutya Chakasi Chik Sohai Bhavaya Sarvama, Kirao Niyutani Dada. Kalash Amrut, Bhagavan Amrut Chandracharya Rachit, Kalash Amrut no Swadhyay apne kari rahya chhe, ema 41 ma Kalash no Swadhyay chale chhe, Ajiv Adhikar no a Kalash chhe, Amrut Chandracharya Bhagavane Atma Khyati Tika lakhi, tyare ema 68 mi gatha pachi 5 shlok lakhya, e 5 Kalash પૈકી આ બીજો કળશ છે એ પહેલો કળશ 41 મો કળશ છે અને પાંચ કળશ પૈકી 42 મો કળશ છે એનો આપણે આજે સ્વાધ્યાય કરવાના છીએ 41 માં કળશનો વિસ્તાર પૂજ્ય ગુરુદેવ ઘણો કર્યો એનો શેષ ભાગ પહેલા આપણે લઈશું અને તે પછીથી આજે 42 મો કળશ આપણે લઈએ છીએ તો પહેલા 42 મો કળશ વાંચનમાં લઈએ છીએ અડસઠમી ગાથા પછીના પાંચ કળશમાં આ 42મો કળશ તે બીજો કળશ છે સંસ્કૃતમાં કળશ છે તે આ રીતે છે વર્ણાદેયી સહિત તથા વિરહિતો વેદાસ જીવો યતો ન અમૂર્તત્વમ ઉપાસ્ય પશ્યતિ जगत जीवस्य तत्त्वं ततः इति आलोच्य विवेच कहि समुचितं न व्याप अतिव्याप वा व्यक्तं वंजित जीव तत्त्वं अचलं चैतन्यं आलम्य ताम 42मो कलश એમાં આચાર્ય ભગવાને ચેતનપણું જીવનું લક્ષણ જે કહ્યું અને એ સિવાય બીજું કોઈ લક્ષણ ન હોઈ શકે એની વાત કરી છે એટલે અહીંયા કહે છે કે હવે ચેતનપણું જ જીવનું યોગ્ય લક્ષણ છે અને એ વાત આ કળશમાં કહી છે તો પહેલા એ કહે છે કે યતઃ જીવઃ અસ્થિ દેધા અજીવ બે પ્રકારે છે વર્ણાદેયી સહિત વર્ણ આદિ સહિત તથા વિરહિત એટલે વર્ણ આદિ રહિત વર્ણ કહેતા રૂપ સ્પર્શ રસ ગંધ એ બધા આવી ગયા એના સહિત અજીવ હોય એટલે પૂતગળ પરમાણુ છે તે અને એના વિના અજીવ હોય તો એના વિનાના અજીવ એટલે બાકીના બીજા ચાર એટલે પૂતગળ સિવાયના ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય આકાશ અને કાળ એટલે એ વર્ણ આદિ રહિત જીવ છે અને પૂતગળ જે છે તે વર્ણ સહિત જીવ છે માટે અમૂર્તપણાનો આશ્રય કરીને પણ અર્થાંત અમૂર્તપણાને જીવનું લક્ષણ માનીને પણ જીવના યથાર્થ સ્વરૂપને જગત ન પશ્યતિ દિવસ તત્વ જગત ન પશ્યતિ જગત દેખી શકતું નથી એટલે કે આપણે એકલું અમૂર્તપણું લઈએ તો જીવનું સ્વરૂપ આપણને ખ્યાલમાં આવે એમ નહીં કેમ કે અમૂર્તપણું તો બીજા જે ચાર જે છે એને પણ છે જીવ સિવાયના બીજા ચાર દ્રવ્યોને પણ અમૂર્તપણું છે ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય આકાશ અને કાળ એને પણ અમૂર્તપણું છે એટલે એને જીવનું લક્ષણ માની શકાય નહીં એના દ્વારા જીવનો ખ્યાલ આવે નહીં ઇતિ આલોચ્ય આમ પરીક્ષા કરીને વિવેચ કહી ન અવ્યાપી અતિવ્યાપી એટલે ભેદ જ્ઞાની પુરુષોએ અવ્યાપ્તિ અને અતિવ્યાપ્તિ દુષણોથી રહિત ચૈતન્યમ ચૈતન્યપણાને જીવનું લક્ષણ કહ્યું છે તે યોગ્ય છે જો
અમૂર્તપણાને કહીએ ને, જીવનું લક્ષણ તો અમૂર્તપણું બીજા ચાર દ્રવ્યમાં હોવાને કારણે અતિવ્યાપ્તિ દોષ એવો લાગે છે, એવો દોષ લાગે છે. આગળ કહે છે, અહીંયા તે યોગ્ય છે અને તે ચૈતન્ય લક્ષણ પ્રગટ છે. રંજિત જીવ તત્વમ, તેણે જીવના યથાર્થ સ્વરૂપને પ્રગટ કર્યું છે ચૈતન્ય લક્ષણે, અને તે અચળ છે, ચળાચળતા રહિત, સદા મોજુદ છે. આલંબ્યાત્મ જગત તેનું જ અવલંબન કરવું, આલંબ્યાત્મ તેનાથી યથાર્થ જીવનું ગ્રહણ થાય છે, ચૈતન્ય લક્ષણ દ્વારા જ એનું ગ્રહણ થાય છે. ભાવાર્થમાં અહીંયા કહે છે કે નિશ્ચયથી વર્ણાદિભાવોમાં રાગાદિ ભાવો પણ આવી ગયા તો એ જીવમાં કદી વ્યાપતા નથી, તેથી તેઓ નિશ્ચયથી જીવના લક્ષણ છે જ નહીં. વ્યવહારથી તેમને જીવના લક્ષણ માનતા પણ, એને વ્યવહારથી જો જીવના લક્ષણ કહેવામાં આવે તો પણ અવ્યાપ્તિ નામનો દોષ આવે છે. આ વાત અહીંયા પંડિતજીએ લીધી છે. અવ્યાપ્તિ નામનો દોષ કેવી રીતે આવે છે કે સિદ્ધની અંદર તો એ વ્યવહારથી પણ નથી. સિદ્ધ જીવોમાં તે ભાવો એટલે કે રાગના ભાવો, અહીંયા પહેલી વાત એ લીધી કે વર્ણાદિ ભાવોમાં રાગાદિ ભાવો પણ આવી ગયા. આપણે જે સ્પર્શ વર્ણ રંગ ગંધ એ જે બધું કહીએ છીએ, એ ચાર જે ઉદ્ગળ પરમાણુ જે છે એના લક્ષણ જે છે, તો એ બધા વર્ણાદિ ભાવો જે છે એને કારણે એને મૂર્તિકપણું છે. તો એવું મૂર્તિકપણું એકલા પૂદગળને છે અને બાકીના પાંચ દ્રવ્યો ને નથી. અને પાંચ દ્રવ્યોમાં ચાર દ્રવ્યો અજીવ છે, ધર્માષ્ટિકાય, અધર્માષ્ટિકાય, આકાશ અને કાળ, એ ચાર દ્રવ્યોને પણ એ મૂર્તિકપણું નથી, એટલે એમને આ વર્ણાદિ નથી. પણ રાગાદિ ભાવો એમને નથી થતા. અને અહીંયા એમ પંડિતજી લીધું કે વર્ણાદિ ભાવોમાં રાગાદિ ભાવો પણ આવી ગયા. તો હવે રાગાદિ ભાવોનો જો વિચાર કરીએ તો રાગાદિ ભાવો પણ જીવમાં નથી, અને વ્યવહારથી એને જીવના કહેવામાં આવે, વ્યવહારથી જીવના કહેવામાં આવે તો પણ એમાં અવ્યાપ્તિનો દોષ લાગે. એટલે અવ્યાપ્તિ એટલે બધા જીવોને નથી. રાગાદિ વ્યવહારથી જે છે એ કોને છે? તો કે જે સંસાર પર્યાયમાં છે એને છે, સિદ્ધ પર્યાયમાં છે એને તો નથી. એટલે કે છે કે વ્યવહારથી તેમને જીવના લક્ષણ માનવામાં આવે તો પણ એમાં અવ્યાપ્તિ નામનો દોષ આવે છે, કારણ કે સિદ્ધ જીવોમાં તે ભાવો વ્યવહારથી પણ વ્યાપતા નથી. આ વાત પંડિતજી અહીંયા બહુ સરસ રીતે સમજાવી છે જયચંદજી છાબડાએ. માટે વર્ણાદિ ભાવોનો આશ્રય કરવાથી જીવનું યથાર્થ સ્વરૂપ ઓળખાતું જ નથી. અને કહે છે કે અમૂર્તપણું જો કે સર્વ જીવોમાં વ્યાપે છે તો પણ તે જીવનું લક્ષણ માનતા અતિવ્યાપ્તિ નામનો દોષ આવે છે, કારણ કે પાંચ અજીવ દ્રવ્યોમાંના એક ઉદ્ગળ દ્રવ્ય સિવાય બાકીના ચાર દ્રવ્ય, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ અને કાળ, એ ચાર દ્રવ્યો પણ અમૂર્ત છે. એમાં પણ આ વર્ણ રસ ગંધ વગેરે જે છે એ નથી. એવું અમૂર્તપણું એ જીવમાં પણ વ્યાપે છે, તેમજ પેલા ચારમાં પણ વ્યાપે છે, એટલે એમાં અતિવ્યાપ્તિ નામનો દોષ આવે છે. એ રીતે અતિવ્યાપ્તિ દોષ આવે છે. માટે અમૂર્તપણાનો આશ્રય કરવાથી પણ જીવનું યથાર્થ સ્વરૂપ ગ્રહણ કરતું નથી. કોઈ કહે કે અમૂર્તપણું એના આશ્રય આત્મા ખ્યાલમાં આવે, ના, એમ આત્મા ખ્યાલમાં આવે એમ નથી, કેમ કે એ લક્ષણ છે એમાં તો અતિવ્યાપ્તિ છે. તો કયું લક્ષણ? તો કે છે કે ચૈતન્ય લક્ષણ. ચૈતન્ય લક્ષણ સર્વ જીવોમાં વ્યાપતું હોવાથી સર્વ જીવોમાં, સંસારી જીવોમાં અને સિદ્ધમાં, બધામાં એ વ્યાપે છે. એમાં અતિવ્યાપ્તિ દોષ આવતો નથી, અવ્યાપ્તિ દોષ પણ આવતો નથી. ચૈતન્ય લક્ષણ સર્વ જીવોમાં વ્યાપતું હોવાથી અવ્યાપ્તિ દોષથી રહિત છે, અને જીવ સિવાય કોઈ દ્રવ્યમાં નહીં વ્યાપતું હોવાથી અતિવ્યાપ્તિ દોષથી રહિત છે. વળી તે લક્ષણ કેવું છે? તો કે તે પ્રગટ છે, હંમેશા પ્રગટ છે, તેથી તેનો જ આશ્રય કરવાથી જીવના યથાર્થ સ્વરૂપનું ગ્રહણ થઈ શકે છે. તો આ રીતે આ 42મો કળશ છે, આપણે એનો અર્થ જયચંદજી છાબડાએ જે કર્યો તે લીધો છે સમયસારમાંથી.
હવે આ કળશ ઉપર પંડિત રાજમલજીએ અહીંયા કળશ અમૃતની અંદર ટીકામાં ખંડાનવય સહિત જે અર્થ કર્યો છે તે આપણે વાંચનમાં લઈએ છીએ. અહીંયા આ ખંડાનવય સહિત અર્થમાં પહેલો ખંડાનવય આ રીતે છે. વિવેચક હિ ઇતિ આલોચ્ય ચૈતન્યમ આલંબ્યતામ. જેમને ભેદ જ્ઞાન છે એવા પુરુષો જે પ્રકારે કહેવાશે તે પ્રકારે વિચારીને ચૈતન્યનો ચેતન માત્રનો અનુભવ કરો. છેલ્લી વાત લીધી ચૈતન્યનો અનુભવ કરો. કેવું છે ચૈતન્ય? 41માં કળશમાં પણ એની વાત બહુ વિસ્તારપૂર્વક ચૈતન્યની આવી અને અહીંયા પણ ફરી પાછું કહે છે કે અનુભવ કરવા યોગ્ય છે. ચૈતન્ય કેવું છે કે સમુચિતમ, અનુભવ કરવા યોગ્ય છે. વળી કેવું છે તો અવ્યાપી ન, એટલે જીવ દ્રવ્યથી ક્યારેય ભિન્ન હોતું નથી. જીવથી અન્ય છે જે પાંચ દ્રવ્યો, જીવ સિવાયના બીજા જે પાંચ દ્રવ્યો છે તેમનાથી અન્ય છે, એનાથી એ જીવ દ્રવ્ય જુદું છે, એ ચૈતન્ય લક્ષણ દ્વારા જુદું પડે છે. પણ ચૈતન્ય લક્ષણ જીવથી ક્યારેય જુદું હોતું નથી. વળી કેવું છે તો વ્યક્તમ, પ્રગટ છે. વળી કેવું છે કે વ્યક્ત જીત જીવત્વ, એટલે વ્યજિત જીવત્વ, વ્યજિત જીવ તત્વ, એટલે વ્યજિત એટલે પ્રગટ કર્યું છે, પ્રગટ કર્યું છે જીવનું સ્વરૂપ જેણે. એવું છે કેવું છે તો કે જેણે જીવનું સ્વરૂપ પ્રગટ કર્યું છે એવું ચૈતન્ય લક્ષણ છે. વળી કેવું છે તો કચલમ, એટલે પ્રદેશ કંપથી રહિત છે. અને પછી કહે છે કે તત જગત જીવસ્ય તત્વ અમૂર્તત્વ ઉપાસ્ય ન પશ્યતિ. તે કારણથી સર્વ જીવરાશિ, સર્વ જીવો જીવના નિજ સ્વરૂપને અમૂર્તત્વ એટલે કે સ્પર્શ રસ ગંધ વર્ણ ગુણથી રહિતપણું માનીને ન પશ્યતિ, અનુભવતો નથી. તે કારણથી આ જીવરાશિ જીવ જે છે તેને એ આ જે પૂદગળના ગુણ છે એનાથી રહિત એમ એ અનુભવતો નથી. એટલે કે એને અમૂર્તિકપણું છે એવી રીતે જીવને અનુભવતો નથી, કેમ કે અમૂર્તિકપણું તો બીજા ચાર દ્રવ્યમાં પણ છે. એટલે એ વાત અહીંયા કરવામાં આવી છે. એટલે અહીંયા શું કહે છે અચલમ, પછીથી અહીંયા વાત કરી છે કે તે કારણથી સર્વ જીવરાશિ જીવના નિજ સ્વરૂપને, જીવના નિજ સ્વરૂપને સ્પર્શ રસ ગંધ વર્ણ ગુણથી રહિતપણું માનીને અનુભવતો નથી. પણ શું માનીને અનુભવે છે તો કે ચૈતન્યપણું છે એમ માનીને અનુભવે છે. ભાવાર્થ આમ છે કે કોઈ જાણશે કે જીવ અમૂર્ત એમ જાણીને અનુભવ કરવામાં આવે છે, અમૂર્તિકપણું છે એમ જાણીને જીવનો અનુભવ કરવામાં આવે છે, પણ એ રીતે તો અનુભવ નથી. જીવ અમૂર્ત તો છે પરંતુ અનુભવ કાળમાં એમ અનુભવે છે કે જીવ ચૈતન્ય છે, ચેતના લક્ષણ સહિત છે. અને બીજું કારણ અહીંયા એ પણ છે કે અજીવ દ્રેધા અસ્તિ, એટલે બીજું કારણ કે અચેતન દ્રવ્ય બે પ્રકારના છે. તે બે પ્રકારના કયા છે તો એમાં જે વર્ણદેય સહિત તથા વિરહિત, એટલે વર્ણ સહિત અને એટલે વર્ણ એટલે રસ ગંધ સ્પર્શ વગેરે સહિત એનાથી સંયુક્ત છે, અને બીજા એના વિનાના પણ અજીવ છે, એટલે કે ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય આકાશ અને કાળ. કેમ કે એક પૂદગળ દ્રવ્ય એવું પણ છે આવું વર્ણ ગંધ રસ સહિત છે તે અજીવ છે, તથા વર્ણ રસ ગંધ અને સ્પર્શથી રહિત પણ છે. કેમ કે ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય, ધર્મ દ્રવ્ય અધર્મ દ્રવ્ય કાળ દ્રવ્ય અને આકાશ દ્રવ્ય એ ચાર દ્રવ્યો બીજા પણ છે તે અમૂર્ત દ્રવ્યો કહેવાય છે. તો તે અમૂર્તપણું અચેતન દ્રવ્યોને છે, પૂદગળ સિવાયના જે બાકીના ચાર છે એને પણ એવું અમૂર્તપણું છે, એ અચેતન છે, એટલે જીવને પણ એ અમૂર્તપણું છે. એટલે એથી અમૂર્તપણું જાણીને જીવનો અનુભવ થઈ શકે નહીં, એવો અનુભવ કરાતો નથી, પરંતુ ચેતન જાણીને જીવનો અનુભવ કરાય છે. તો આ રીતે 41મો કળશ છે. અત્યારે 41માં કળશનો વિસ્તાર આપણે કરી રહ્યા છીએ. 41માં કળશમાં ચેતન એવો ભગવાન આત્મા કેવો છે એનું ચૈતન્યપણું એની વાત ગુરુદેવે કહી છે, અને એ આપણે અત્યારે કરી રહ્યા છીએ કે દ્રવ્યનું સ્વરૂપ વિચારતા આત્મા ચૈતન્ય સ્વરૂપ છે અને પોતાના
સામર્થ્યથી અતિશયપણે ઘણો જ પ્રકાશે છે. કેવું છે ચૈતન્ય? તો કે જે એ ચૈતન્ય એ અનાદિ અનંત છે, જેનો આદિ પણ નથી, અંત પણ, નિરાશ પણ નથી. વળી કેવું છે ચૈતન્ય? કે જેને પ્રદેશ કંપ નથી, અચળ છે. અને સૌથી મોટી વાત અહીંયા જે કહી છે તે સ્વસંવેદ્ય છે, પોતાથી જ પોતે અનુભવાય છે, જણાય છે એવું છે. અને એ મટે નહીં, ક્યારેય મટે નહીં એવું એનું સ્વરૂપ છે, અબાધિતમ. તો એનો વિસ્તાર બાકી રહેલો જે ભાગ જે છે તે આપણે લઈએ છીએ. કળશ પ્રવચન ભાગ બીજો, એના પાના નંબર 116 પર અહીંયા બીજો પેરેગ્રાફ, ત્યાંથી શરૂ કરીને ગુરુદેવ આગળ વાત લે છે. જે નવનીતભાઈ જેવા ચાલ્યા ગયા, નહીં પ્રમુખ રાખ્યા હતા, ત્યાંથી શરૂ કરીને આપણે આગળ લઈએ છીએ. નવનીતભાઈ જેવા ચાલ્યા ગયા, અને પ્રમુખ રાખ્યા હતા રામજીભાઈ, એને બધા ભેગા થયા, 50 લાખ રૂપિયા છે. આ બગું બગીચો બાકી પછી 2 લાખ મકાન કરીને મેળી ગયા છે. કોઈ કોઈ ઉડાયું કે બંગલો વેચી નાખ્યો, એ કોઈ કીધું કે સવાર મને, પણ હજી તો મરી ગયા ગુરુવાર એટલે બંગલો વેચ કે બહાર માં ઉડાડીશ કોક વાર બાજુમાં. એમ કે હવે થઈ રહ્યું, પોતે હતા તે બનાવ્યું તો મકાન, બગીચો મોટો છે ને, છે ને. એમ કે ગયા હવે શું, છોકરો તો એક જ છે, ક્યાંથી આવે વેપાર ધંધા ની. પણ હજી ગુરુવારે મરી ગયા છે, શું કરો, વેચી નાખ્યો કોને? કોઠારી કહેતા હતા, મજુભાઈ કોઠારી છે ને, કે આમ ઠીક ચાલે ગામમાં વાત. અને કોને લીધો? કે શ્રીમંતભાઈ ને મધુએ લીધો, પૈસા વાળા છે ને. તો મધુ આવ્યો હતો ને હમણાં, એને ગપે ગપ બાયુમાં ગપ ઉડાવ્યા. હા ભાઈ, તો દેહ છૂટી જાય ને એમાં ક્યાંય ચીજ તો પડી રહી છે, ચીજ છે પડી રહી, એમાં ક્યાંય એની હતી કે એની હારી આવે. હા હા, એની હારી તો જેટલો અંદર ભાવ કર્યો છે, શુભાશુભ ભાવ કે શ્રદ્ધાનો, એ એની હારી આવશે. બાકી તો થોટલા બધા પણ છોડી એક છે મોટી 35 વર્ષની કુંવારી, પરણી નથી એમને, 35 વર્ષ એમ રહી ગઈ છે એમને. બીજી તો કેટલું સાધન છે, એટલે પેશાબ કરવા જતા છે, એમાં છોડી ઉભી છે, ત્યાં બહાર નીકળ્યા ને ખાતે પડ્યા છે, ઉડી ગયા, દેહ ઉડી ગયો, હાથમાં ઉડી ગયો, ખરાબ દેહ પગસમાં હાથ થઈ ગયો. ગુરુવારને 8 વાગે એ તો દેહની સ્થિતિ જે ક્ષણે જે કાળે જે ક્ષેત્રે જે સંયોગે થવાની તે થવાની થવાની થવાની, એમાં કોઈ ઇન્દ્ર ઉતરે તો ફેરફાર થાય. હા હા, આ ફરતી છે. ચૈતન સ્વરૂપ ભગવાન નિત્યાનંદ નો નાથ, એને વેદન કર. હા હા હા, એ પરિણામે તને ધર્મ થાય, અને એ પરિણામે તને કેવું જ્ઞાન થશે. સમજાણું કઈ? વળી કેવું છે? અબાધિત છે, અમિત મટે નહીં એવું છે. હા હા હા, કોઈ દી એનો અભાવ થઈ જાય એવું નથી. હા, એ કાયમ રહેનારો ચેતન ભગવાન છે, અનાદિ અનંત નિત્યાનંદ પ્રભુ છે. એ અનુભવ કરતા જણાય એવો છે, અને એ અનુભવ પણ કોઈ દી મટે નહીં ફરે નહીં એવી ચીજ છે. એ પોતે મટે નહીં એવી ચીજ છે, અને અનુભવ પણ મટે નહીં એવી ચીજ છે. હા હા, જીવનું સ્વરૂપ આવું છે. છેલ્લો શબ્દ ભગવાન આત્મા, બપોરે આવ્યો હતું ને કાલ નહીં, જ્ઞાન કામ. પછી ઓલા ધ્રુવ ના બોલ કયા હતા? કેટલા? 13 કયા હતા? થોડા કયા હતા? બેન લખતા હતા, અમારા પ્રાણભાઈ ની દીકરી બહુ લખતા હતા, ખ્યાલ છે. હા,
એ ધ્રુવ ધામ ભગવાન છે, એનો અનુભવ કરવો એ ધર્મ છે. હા હા, એને અનુસરીને અનુ ચૈતન્ય સ્વરૂપી ભગવાનને અનુસરીને ભોગવું થવું અનુભવ, એનું નામ અનુભવ છે. રાગને અનુસરીને થવું એ તો વિકાર છે. અથવા પરદ્રવ્યને અનુસરીને થવું એ પણ વિકાર છે. ભગવાન ત્રિલોકના તીર્થંકરના સાક્ષાત દર્શન કરે ને એને અનુસરે તો પણ એ રાગ છે. આત્મા આનંદનો નાદ છે તેને અનુસરીને થાય તો તે ધર્મ છે. સમજાણું કાંઈ? પહેલું જ્ઞાન તો કરે, માર્ગ તો આ છે. જેના જ્ઞાન હજી ખોટા એને સાચા માર્ગમાં જવાનો અવકાશ ક્યાં છે? જીવનું સ્વરૂપ આવું છે. 41 થઈ 42 વર્ણાદ્ય સહિત તથા વિરહિતો દ્વિરાજીવો યતો ન મૂર્તમ ઉપવાસ પસંતિ જગજ્જીવસ તત્વમ તથા ઇત્યાલોચ વિવેચકે સમુચિતમ ન વ્યાપ્તિ અતિવ્યાપ્તિ વા વ્યક્તમ રંજિતમ જીવ તત્વમ અચલમ ચૈતમ આલંબતમ. શું કે છે? વિવેચકે ઇતિ આલોચ ચૈતનમ આલંબનમ, જેમને ભેદ જ્ઞાન થાય છે એવા પુરુષો ધર્મી જે પ્રકારે કહેવાશે તે પ્રકારે વિચારીને ચૈતન્યનો ચૈતન્ય માત્રનો અનુભવ કરો. હા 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 હા, એ ચૈતન્ય સ્વરૂપ જે છે કાયમી ચીજ નિત્યાનંદ પ્રભુ છે, એને અનુભવો. હા હા હા, એ કર્તવ્ય છે. બાકી બધી ધૂળ ધાણીના બાપ કર્તવ્ય છે. હા હા, જે પ્રકારે કહેવાય તે પ્રકારે વિચારીને ચૈતન ચૈતન માત્ર હું કરો. હા હા, કેવું છે ચૈતન? સમુચિતમ, અનુભવ કરવા યોગ્ય છે. હા હા, પુણ્યને પાપના ભાવ એ અનુભવ કરવા લાયક નથી, એ તો બંધના કારણ છે સંસાર. આ ભગવાન આત્મા હરે મોટો દરિયો હોય પણ એને કાંઠે ચાર હાથનું કપડું પહેર્યું હોય, ઊંચું હાથનું ચાર હાથનું, તો માણસ ચાર હાથનું ઊંચું અને કપડું ચાર એટલે એને આંખમાં કપડું આવે નજર, વસ્તુ ડુંગવા સમુદ્ર નજરમાં ના આવે. એમ જે પ્રાણીને પુણ્યને પાપના રાગમાં રોકાઈ ગયો છે અથવા એક સમયની પર્યાયમાં રોકાણો છે તેને ભગવાન દેખવામાં આવતો નથી. દરિયો છે મોટો અંદર. હા હા હા, એ આનંદનો સાગર છે પ્રભુ. પણ રાગની આગમાં પુનના પરિણામની રૂચિમાં એ દેખવામાં આવતો નથી. અથવા એક સમયની પર્યાય પ્રગટ છે તેની રૂચિમાં દ્રિકાળ દ્રવ્ય જ્ઞાન મૂર્તિ પ્રભુ અજ્ઞાનીને દેખવામાં જોવામાં આવતો નથી. એને જુઓ ને એને અનુભવ હોય કે ગુલાટ ખાઈ જા. હા હા, વિશેષ કેશન કળશ ટીકા 42મો કળશ ચાલે છે ને, થોડું એવું કહીને હજી અધિકાર છે એટલે
કે આત્મા જે આનંદ જ્ઞાન સ્વરૂપ છે, ચેતના સ્વરૂપ, એમાં અજીવ પણ નથી. અજીવ એટલે સહી કર્મ અને શુભ શુભ ભાવ, એ બધા અજીવ છે, ચૈતન્યના સ્વભાવથી ખાલી છે. એ અજીવ પણ જીવ સ્વરૂપમાં નથી. ત્યારે તેનું સ્વરૂપ કેવું છે એ કહે છે, જુઓ. જેમને ભેદ જ્ઞાન છે એવા પુરુષો એટલે આત્માઓ, એટલે જેને વાસ્તવિક ચૈતન તત્વ ભગવાન આત્મા પુણ્યને પાપના રાગથી ભિન્ન ચેતનનું જેને ભેદ જ્ઞાન છે, આ ભેદ એટલે જુદું, શરીરથી જુદો, પુણ્યથી પુણ્ય પાપના ભાવો જે શુભ શુભ રાગ એનાથી ભિન્ન, એવું જેને ભેદ જ્ઞાન અજીવથી જીવ સ્વરૂપ અંદર ભિન્ન છે, એવા જીવો જે પ્રકારે કહેવા છે તે પ્રકારે વિચારીને ચેતનનો ચેતન માત્રનો અનુભવ કરો. જેને ધર્મ કરવો હોય તો એણે આ ચેતના સ્વરૂપ જીવ જેના સત્તામાં પર અને સ્વ જણાય એવી ચેતના સ્વભાવ એના સન્મુખ થઈને એને અનુભવો. આવી વાત હોય, એનું નામ ધર્મ છે. જૈન ધર્મ પરમાત્માએ કહેલું, જિનેશ્વરે જીતું, જૈન એટલે જીતું, એટલે કે એમાં જે પુણ્યને પાપના ભાવ થાય તેને રહિત ચૈતન્યનો અનુભવ કરવો, એને રાગ દ્વેષને જીત્યા એમ કહેવાય છે. આવી વાતો. જીન એટલે જીતવું, જીતવું કોનું, કે એના સ્વભાવમાં પુણ્યને પાપ આદિ નથી, તેને રહિત થઈને સ્વરૂપનો અનુભવ કરવો, એને રાગદ્વેષને જીત્યા એ જૈન ધર્મી જૈન છે, એ સમ્યક દ્રષ્ટિ છે. આ વાત છે. સમજાણું કઈ છે ને? ચૈતન માત્ર નો અનુભવ કરો, આલંબ્યતા આલંબન એમ લ્યો, એમ લીધો. આત્મા એટલે જીવ, આત્મા એ ચેતના સ્વભાવ વાળું ચેતન, ચેતના સ્વભાવ વાળું આત્મા. ચેતના એટલે જાણવું, દેખવું એવો જે સ્વભાવ તેવો એ આત્મા. તેના સન્મુખ થઈને અને પુણ્યને પાપના ભાવો તે અજીવ છે તેનાથી વિમુખ થઈને, આવી વાત. એ ધર્મીનો ધર્મ આ રીતે છે કે છે. ધર્મી એવો જે ભગવાન આત્મા ચેતના સ્વભાવ વાળો, એને ચેતના સ્વભાવથી અનુભવવો. એને પુણ્યને પાપના ભાવનો અભાવ કરી અને સદભાવ જે ચેતના સ્વભાવ છે, આ રીત કેવી?
જે ચૈતન્ય જીવ ચેતના સ્વભાવ છે એમાં એ પુણ્ય ને પાપ ના શરીર વાણી મન તો જળ છે પર પ્રત્યક્ષ છે પણ અંદર જે શુભ દયા દાન વ્રત ભક્તિ ના પરિણામ થાય એ પણ અજીવ છે ચેતન નો એમાં અભાવ છે અને ચેતન માં એનો અભાવ છે. આવ્યું આવું જ્ઞાન ભાઈ ભવના અંતની રીત સમ્યક દર્શન કઈ અલૌકિક ચીજ છે. સમ્યક દર્શન એટલે સત્ય દર્શન એટલે અહીંયા ભેદ જ્ઞાન થી અહીં વાત લીધી છે કારણ કે અજીવ એમાં નથી ને અને જીવ છે ચેતના સ્વભાવ વાળું અસ્તિત્વ છે હોવા પણ એટલે એમાં અભાવની વાત કરી છે એટલે ભેદ જ્ઞાન થી વાત લીધી છે. સમજાણું કઈ બાકી તો ચેતના સ્વભાવ વાળો ભગવાન એના ઉપર દ્રષ્ટિ આપતા ચેતના સ્વભાવ એ સત્યાર્થ ભૂતાર્થ વસ્તુ છે. અરે ભૂતાર્થ એટલે ભૂત છે આ ભૂત ભૂત નથી થતા બાપુ. ભૂત એટલે છતો ભૂત એટલે છતો પદાર્થ છે. ભગવાન આત્મા ચેતના સ્વભાવથી ભરેલો છતો પદાર્થ છે એને અહીંયા ભૂતાર્થ કહેવામાં ભૂત અર્થ છતો પદાર્થ છે અસ્થિ છે એને સત્યાર્થ કહે છે. સત્ય પદાર્થ શ્રીકાળ ભગવાન એવા ચેતના સ્વભાવ સ્વરૂપ જીવ એને પુણ્યને પાપને કર્મને શરીરથી અંતરમાં ભીન કરી અને ચેતનનો અનુભવ કરો તમને સમ્યક દર્શન થશે અને તમને અતિન્દ્રિય આનંદનો સ્વાદ આવશે એમ કે છે. જય સુખભાઈ આવી વાતો છે. હા હા એ વાત સત્ય શું છે એ સાંભળવા ન મળે એને શું કહે. હા હા તો આ ચીજ છે ભગવાન જિનેશ્વર દેવ પરમેશ્વરનો હુકમ આ છે. પ્રભુ તારે ચૈતન્યનો અનુભવ કરવો હોય એટલે કે ધર્મ કરવો હોય તો એ ચેતના સ્વભાવથી ભરેલું ભગવાન ટીકાવ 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 તેના સન્મુખ થઈને અને પુનઃને વિકારી ભાવ છે એનાથી વિમુખ થઈને આ ચેતનાનો અનુભવ કરો. ભાષા તો ઘણી ટૂંકી પણ હા ભાવ તો અલૌકિક છે બાપુ. અત્યારે તો એ પ્રથા બધી વિખાઈ ગઈ છે. ચેતના જેનો હોવા પણ ચેતના જેનો સ્વભાવ એવો જે ભગવાન આત્મા એને પર્યાય ને રાગની દ્રષ્ટિથી છોડીને એને ટીકાળી ચેતન સ્વભાવ એવો જીવ તેનો અનુભવ. આનું નામ ધર્મની પહેલી સીઢી ધર્મની પહેલી શ્રેણી આને કહેવામાં આવે છે. કેવું છે ચૈતન સમઉચિતમ સમ્યક પ્રકારે અનુભવ કરવા યોગ્ય છે. હા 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 આવો ધર્મ ભગવાનનો છે જૈન પરમેશ્વર છે. માર્ગ તો આ છે
અત્યારે તો બહારમાં આ વ્રત ને તપ ને ભક્તિ ને પૂજા ને કરો તમારે ધર્મ થશે. અરે પ્રભુ, માર્ગ માર્ગ જુદા છે ભાઈ. હા હા, એ તો બધો વિકલ્પ ને રાગ છે, એ કઈ ધર્મ નથી. એનાથી ભિન્ન ભગવાન બિરાજે છે ચેતન સ્વરૂપે આત્મા, એનો અનુભવ કરવો એનું નામ ધર્મ છે. ત્યાં એને ભવના અંતના નગારા વાગે છે, ભવનો અંત આવી ગયો. ચેતન સ્વભાવ જેમાં ભવ ને ભવના કારણો નો જેમાં અભાવ, ન્યાય લોજિક થી તો કહેવાય છે, પણ હવે પકડવું અનાદિ થી અભ્યાસ બીજો આ અભ્યાસ મળે. આવે છે ને વેદ નો અભ્યાસ કરવો, શ્લોક વેદ જ્ઞાન નો અભ્યાસ કરવો. પેલું ભેદ જ્ઞાન નો અભ્યાસ કરતા રાગથી ભિન્ન આત્મા અનુભવમાં આવે, પછી ભેદ નો અભ્યાસ કરતા રાગથી ભિન્ન પડીને સ્થિરતા કરતા ચારિત્ર થાય. સમજાણું કઈ? એ અનુભવ કરવાને લાયક સમ ઉચિતમ સમ્યક પ્રકાર ઉચિત છે એ કે એમ કે છે, એ જ ઉચિત છે. એટલે શું માણસ નથી કહેતા કે આ ઉચિત છે, તો સમ્યક પ્રકાર સત્ય ઉચિત આ છે. કે ચેતના સ્વભાવથી ભરેલો જીવ એ રાગ ને પિનના ભાવથી ખાલી, એટલે અભાવ, એનો સમ્યક પ્રકારે અનુભવ કરવો એ જ ઉચિત છે કે છે. આવું સ્વરૂપ પણ શું છે? આવું માન હાથ આવે નહીં, સાંભળવામાં મુશ્કેલ પડી જાય કે શું કે છે. ભાઈ તને ખબર નથી, વિતરાગ પરમાત્માનું ફરમાન તો આ છે. સમજાણું કઈ? ક્યાં સુધી આવ્યો છું? વળી કેવું છે, શું કેવું છે? ચેતના સ્વભાવ જીવ છે ને, ચેતન સ્વભાવનો અનુભવ કેવો છે? જીવદ્રવથી ક્યારે ભિન્ન હેતુ હોતું નથી. શું? ચેતના જે સ્વભાવ છે તે જીવથી કોઈ બી ભિન્ન નથી રહેતું. ચેતના સ્વભાવ જે આત્મા, એ જ આત્માથી ચેતના સ્વભાવ કોઈ બી જુદો નથી રહેતો. પુનને પાપના ભાવ તો આત્માથી જુદા રહે છે, જુદા વર્તે છે, જુદા પણે છે. સમજાણું કે આવી વ્યાખ્યાના શું ઈચ્છા છે? અરે પ્રભુ, માર્ગ જુદા, ભાઈ શું કરે એની ખબર નથી. ચોરાશી લાખ અવતાર કરે. હા, જોવું ને અત્યારે તો વનસ્પતિ જોઈએ છે નજરે, જ્યાં પાણીના પાણી પડે માથે. એક પાણીનો એક બિંદુ, એમાં અસંખ તો એકંદરી પાણી અપકાયના જીવ છે. લીલોતરી એક વાર આમાં એક માખી ચોખાનો કટકો ખાતી હતી. આ ચોખ્ખો હોય ને, ચોખ્ખો જીણો ને પીળો છું માખી ખાન, એને કઈ આખો ચોખ્ખો ન, જઠર થોડી એને ચડેલો ચોખ્ખો કીધું. આ પ્રાણી શું કરે છે? અંદર તો ચૈતન સ્વરૂપ ભગવાન છે આત્મા, પણ પર્યાયમાં ભાન નહીં.
અને શરીર જે મળ્યું તે હું, અને એને ખોરાક દેવો એ મારું કામ. સમજાણું ખાય એ માખી ઉડે છે ને જોડું, એ કટકી પડી હતી ચોખાની, એ સગામ પડી હતી અંદર, એમાં બરાબર ધીમે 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 જઈ આવશ. હું જોઈ ને હું જઈને એને આમ જીભ નહીં અને હું જોઈ જઈ અંદર મોઢામાં મૂકીને, હા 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 શું છે આ શું કરે છે આ કે એના શરીરનો ખોરાક એને આપે છે, પણ શરીર જ એનું નથી, ખોરાક એનો નથી. આત્માનો ખોરાક તો એને કે છે, જેમ ઈ હુંડ કાઢીને ચોખ્ખો ખાય છે એમ નિર્મળ પર્યાય દ્વારા ચોખ્ખો શુદ્ધ ચૈતન સ્વરૂપ ભગવાન એને અનુભવવો, ખોરાક લેવો, તે સમ્યક પ્રકારે ઉચ્ચી ગણવામાં આવે છે ભગવાનના માર્ગમાં એમ કે છે. બાકી દયાદાન વ્રત ભક્તિના ભાવ એ અનુભવવા તે અનુચિત છે, એ જીવનું સ્વરૂપ નથી. આવો માર્ગ સમ્યક ઉચિત, એ જ ઉચિત છે એમ કે છે, સમુચિત છે ને એ જ વ્યાજબી છે કે છે. ચેતના સ્વભાવ જે નિત્ય છે એ જીવ સ્વરૂપ, એનો અનુભવનો એ જ ઉચિત છે. પુનને પાપના ભાવ મારા માનીને અનુભવવા એ અનુચિત છે, તો મિથ્યા ભાવ છે કે હા હા. ગૌતમચંદજી આવું કે છે, ક્યાંથી કહ્યું કેટલે એમ કે, અમે તો બધા સાંભળીએ ભાઈ આવ્યા સ્થાનક વર્ષમાં એમ કે સામાયિક કરવા, પોહા કરવા, પડીકુણા કરવા, દેરાવાસીમાં જાત્રા અને ભક્તિ ને તીર્થ ને ઉપધામ કરે છે ને, દોઢ દોઢ મહિના નહીં ઉપધામ, દોઢ મહિના સુધી ઉપધાન કરે છે ભગવાનની સામે સેંકડો વાર એક દીમાં ઘૂસબેસ કરીને, એ બાપુ એ વસ્તુ બીજી ભાઈ, એ જડની ક્રિયા જુદી ને એમાં વિકલ્પ ઉઠે છે, રાગ છે એ જુદી ચીજ છે. અરે પ્રભુ માર્ગ આ જુદા ના સહારા, અરે 84 લાખ માં જુદા, અરે બાકી કીધું ક્યારે આત્મા મનુષ્ય પામે, હા બાકી ખાતી ચોખ્ખો ભાઈ એ ટાઈમ મોઢે મરી ગયો આમ પીડ્યો તો પીડ્યો થયો, હવે આને આ ચોખ્ખો ખાવો ગોઠે છે, પણ ચોખ્ખો ભગવાન ચૈતન્ય સ્વભાવ નિર્મળાનંદ છે. એની ઉપર દ્રષ્ટિ નથી, એનો આદર નથી, એનો સત્કાર નથી, એનો સ્વીકાર નથી, અને આ રાગ ને પુન ને એના ધૂળ ના ફોળા દીબા એનો એને સ્વીકાર છે ઝેર નો. સમજાણું કઈ, જીવ દ્રષ્ટિ ક્યારે ભિન્ન હોતું નથી, શું ચેતના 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 જે કાયમી ધ્રુવ સ્વરૂપ જેનું છે આત્માનું, એ કોઈ દિશા જીવથી જુદું નથી રહેતું. અતિવ્યાપ્તિ જીવથી અન્ન છે, પાંચ દ્રવ્યો તેમનાથી અન્ન છે, ભગવાન આત્માથી અન્ન છે, શું પાંચ દ્રવ્યો ઉદગવ ધર્માસ્તી ધર્માસ્તી આકાશ ને કાળ, પાંચ દ્રવ્યો તેમનાથી અન્ન છે, શું ચેતના સ્વરૂપ,
અતિવ્યા જીવથી અંશે જે પાંચ દ્રવ્યો તેમનાથી અંશે કેવું છે પ્રગટ છે એ ચેતના સ્વભાવ અસ્થિપણે પ્રગટ છે ભગવાન આત્મા એનો ચેતના સ્વભાવ જાણવું દેખવું એ પ્રગટ છે વ્યક્ત છે આ અસ્થિપણે મોજુદ છે ચેતના સ્વભાવ એવો આત્મા તેનું મોજુદગી અસ્થિ છે આ એનું વિદ્યમાન પણ છે આ સમજાણું કઈ પ્રગટ છે કેવું છે વ્યંજિત જીવ તત્વ પ્રગટ કર્યું છે જીવનું સ્વરૂપ જેણે હા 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 ચેતના સ્વરૂપ એણે જીવનું પ્રગટ કર્યું છે સ્વરૂપ એ જીવનું સ્વરૂપ છે ચેતના સ્વભાવ એ જીવે જીવનું પ્રગટ કર્યું છે સ્વરૂપ હા હા જાણનાર દેખનાર તેવું તેણે જીવનું સ્વરૂપ જાણનાર દેખનાર ભાવે પ્રગટ કર્યું છે આ આત્મા સમજાણું કઈ અરે તને બહારમાં હોય શું વર્તે છે કે છે એમાં તો આત્મા પીડાય છે ભાઈ તને તારા સ્વભાવની હોશ ન મળે સજાય આવે છે ને એમાં એ આવે છે સજાય માળા નથી આવતી ચાર હોંશી ઈડામાં તો હોંશ નક્કી છે એ સજાય આખી છે એક સજન નથી એ તો અમે દુકાન ઉપર મગાવી તે દી પાંચ છ આઠ ની વાત છે અઢળ વર્ષ પહેલાની વાત છે દુકાન ઉપર ચાર સજાઈ માળા છે સિતંબરમાં એક એક સજાઈ માળામાં 250 સજાયું છે એક એક સજાઈમાં 10-10, 15-15 કડિયું છે એવી એવી ચાર સજાઈ માળા છે અહીં તો પહેલેથી એનો રસ હતો ને અહીં છે ચાર ભાઈમાં છે ઘણું કહીને કેવા ભાઈ વસરાજભાઈ વસરાજભાઈ ના કપાટમાં છે ચાર ચાર તો મેં દુકાન ઉપર મગાવી તે 60 ની વાત છે સંબત 60 કેટલાનું તો તને મેં નહીં વિચારે એમાં એક આ સજા આવી છે હોંશીળા માં તો હોંશ ન કીજે અરે હોંશીળા તું પરમા હોંશ ન કહે ભાઈ તારા વીરની સુરણામાં પરની હોશ ન કર એ ઝેરની હોશ શું છે ભાઈ ઝેરના પ્યાલા એ આંકે છે પ્રગટ કર્યું છે જીવનું શુભ જેણે ચેતના એ જાગ્રત ચેતના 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 એણે પ્રગટ કર્યું છે જીવનું સ્વરૂપ રાગ થી જીવનું સુર પ્રગટ થતું નથી સમજાણું કાય વ્યવહાર દેવગુરુ શાસ્ત્ર ની શ્રદ્ધા નો રાગ પંચ મહાવર્ત નો પણ રાગ આખું પડે લોકોને જે તો એમાં તો ધર્મ માને છે કઈ કે છે એ ચેતના સ્વરૂપે જીવનું સ્વરૂપ પ્રગટ કર્યું છે એવો ચૈતન્ય છે તેને અંતર જોવો બહારને જોવાને તો અનંતકાળ જો પ્રભુ તારો પણ અંતર જોવાને તે કોઈ ની નવરાશ લીધી નહીં ફુરસદ નથી હમણાં ઘણા તો એવા વેપાર ધંધા વાળા પૂછે બાપુ કે બાપુ મરવા એટલે પણ ફુરસદ નથી હમણાં એમ કે એટલે મરવા મારા મૂર્ખાઈ ના ગામ જુદાય છે એમ બોલે હમણાં તો એટલું વ્યવસાય છે હમણાં મરવા એટલે પણ મરવા એટલે જ મરવા ત્યારે જ પડ્યું જાય ને ટાંગો તૂટી ફૂ થઈને મરવા એટલે નવરાશ નથી ક્યાં મરી સારે તો
આય કે છે જીવનું સુખ જેણે પ્રગટ છે, જીવનું સુખ જેણે પ્રદેશ કમથી રહી છે. આ એ તો ધ્રુવ બિંબ ચૈતન બિંબ જેમાં કંપન પણ નથી, કંપન એ પર્યાયનું લક્ષણ વસ્તુમાં જ. અથવા એ ચેતના જે છે તે પરને જાણતા છતાં પોતાના સ્વરૂપથી ચળ નથી થતું, એવું એ ચેતન સ્વરૂપ છે. સમજાણું કાંઈ શું કહ્યું એ પેલા આવી ગયું ચલમાં. આત્મા ચેતના સ્વરૂપ ધ્રુવ ત્રિકાવ તે જ્ઞાનમાં પરને જાણવા છતાં તે પોતાના ધ્રુવ સ્વભાવથી અથવા જાણવાની પર્યાયથી બહાર નથી જતી શકતું. સમજાણું કહે પોતામાં રહીને પરને જાણે છે એથી ચળ નથી થતું, અથીર નથી થતું. હું તે જૈનનો માર્ગ છે કહા, જૈનનો વિશે બાપુ માર્ગ આવ્યા છે ભાઈ. તથા જગત જીવસ તત્વ અમૃતત્વ ઉપાસના પશ્યતી. શું કે છે? તે કારણથી સર્વ જીવરાશિ જગત એટલે જીવરાશિ જીવ જીવસ તત્વ જીવના નિ સ્વરૂપને છે ને અમૃતત્વ ઉપાસના પશ્યતી. અમૂર્તપણે આત્માનો અનુભવ જ્ઞાની નથી કરતો. શું કે છે? સર્વજી વરાશી જીવના નિજ સ્વરૂપને અમૂર્તમ સ્પર્શ રસ ગંધ વર્ણગુણથી રહિત પણ માનીને અનુભવતો નથી. આ શું એ કે છે કે આત્મા જે ચેતન સ્વરૂપ છે એને અમૂર્ત છે એમ અનુભવતો નથી, કે એમાં વર્ણ ગંધ રસ પર નથી એથી અમૂર્ત છે એમ અનુભવતો નથી. કારણ કે અમૂર્ત પણ તો ધર્માસ્તી અધર્માસ્તી કાળ એ અમૂર્ત તો એ પણ છે, એટલે અમૂર્ત જાણીને આત્માને અનુભવતો નથી. સમજાણું કઈ આમાં? કેમ કે અમૂર્તપણું તો ધર્માસ્તી અધર્માસ્તી છ દ્રવ છે ને, એમાં પાંચ તો અરૂપી, એમાં આત્મા અરૂપી છે અમૂર્ત છે, અને બીજા ચાર પણ અરૂપી છે. એક પૂદગળ રૂપી છે આ શરીર વાણી, આ પૂદગળ દેખાય અંદર જે ભગવાને ધર્માસ્તિકા એક જોયું છે તત્વ અરૂપી, એક ધર્માસ્તી, એક આકાશ અને કાળ અસંખ દર્યો છે, એ બધા અમૂર્ત છે. તો જો અમૂર્ત કરીને અનુભવ કરે તો અમૂર્ત તો એ ચીજ છે. એટલે ધર્મી જીવ ચેતનાને અમૂર્તપણે કરીને અનુભવતો નથી. કેમ કે અમૂર્તપણું તો પરદ્રવ્યમાં પણ છે, એથી અમૂર્તપણે અનુભવી શકતો નથી. આ અતિવ્યાપ્તિ કે છે. અમૂર્તપણ પોતે પણ છે અને અમૂર્તપણ ધર્માસ્તી અધર્માસ્તી એમાંય છે, એને અનુભવ તો અતિવ્યાપ્તિ થી એટલે છોડી દે છે ને. સમજાણું કઈ? ઊંડે મિથ્યાતના કુએ પીડ્યો છે મારો, એટલે એને ખબર નથી કે શું છે. એક વાર એક માણસ આદમી જોવાનો ગુજરી જતો, નટાણું હતું, અમારા ઘરમાં જ હતું, મોટા ભાઈ હતા, સત્તાવનની સાલની વાત છે, 57-11 વર્ષની ઉંમર હતી તેની. એની વહુ આમ બેઠી હતી, રોતી હતી. શું રોતી હતી? આ ભાઈ રોવે છે ને, રોતી શું? અરે ઊંડે કુવે ઉતારીને દોરડા કાપ્યા. હું દોરડા કઈ કે છે? હે, વરત કાપ્યા. એ ભાષા બધી
એટલે કૂવો હોય ને પછી કૂવોમાં ઉતારે એટલે પછી વરસ કાપી નાખે એમ. ભાઈ ઉમલી રાંડી હતી ને, રાણ મરવાની તૈયારી હતી એમણે ભાઈ, અને એમાં પછી અસાર થઈ ગયેલા. 57 વાત છે. બહુ શરીર સુંદર હતું, મુંબઈમાં મોટું એટલે લાઠીવાળા મોટા ગ્રસ્તો નહીં પાણી. રામજી બોલી, રામજી ભગવાન કેમ હતો એમાં નોકર હતા, બહુ હોશિયાર હતા. પણ પાણી લાગેલું મુંબઈનું દીદી બહુ લાવતું ને, એ ભાઈ રોતા, આ મેં શું કરવું એસાથી, ઊંડે કુવે ઉતારી અમારી વૃતું કાપી, હા હા એમ કરવું હોય, પણ એ ઊંડો કુવો એ નથી. સ્વરૂપ ના ભાન વિના પરને પોતાનું માનવું એ મિથ્યા રૂપી ઊંડો કુવો છે. એમાં તું ગયો તારો સ્વભાવ કપાઈ ગયો છે. સમજાણું કાય એ દુખી કે ભાઈ દુખાણી, દુખાણી ની વ્યાખ્યા શું? પણ ધણી અમેરિકામાં દુખાણી ક્યાંથી આવી ગઈ? દુખાણી તો એ છે કે ચૈતન્યના સ્વરૂપને રાગને પુણ્ય વાળો માનવો એ દુખાણો જીવ છે, એ દુખાણો જીવ છે, દુખ્યો જીવ છે. હા હા સમજાણું કાય કે આ ઘણું ઘણું જોવાનું તો ઘણું જોયું હોય. નાની ઉંમરમાંથી સ્વતંત્ર પિતાજીની દુકાન હતી, એમાં 9 વર્ષ રહે એટલે કઈ આપણે પરાધીન કે ક્યાંય કોઈ એવું કર્યું નથી. ઘરનું બધું હતું સ્વતંત્ર, જોવા ઘણું જોવા ન મળેલું. હા હા શું કરે છે કીધું આ પ્રભુ, તું ચૈતન્ય સ્વરૂપ છો ને, એ અમૃત નો સાગર છો. હા એને ન સ્વીકારતા, એનામાં પુણ્યને પાપ શરીર નથી તેનો સ્વીકાર, એ મિથ્યા તને ઊંડે કુવે તું ગયો છું બાપા. એ ચૈતન્ય અમૃતના સાગર ને તે ડોલાવી નાખ્યો, નકાર કરી નાખ્યો તે. સમજાણું કાય આવી વાત છે. જીવનો જીવરાશિ જીવના નિસ્વરૂપને અમૂર્તપણે સ્પર્શપણે અનુભવતો નથી એમ આવ્યો ને, છે ને? ધર્મી જીવ આત્માને અનુભવે છે ત્યારે અમૂર્તપણે અનુભવતો નથી, કારણ કે અમૂર્તપણું તો પરદ્રવ્યમાં છે એટલે એ અમૂર્તપણું એનું મૂળ લક્ષણ નથી. આહા સમજાણું કાય. કોઈ જાનશીક જીવ અમૂર્ત એમ જાણીને અનુભવ કરવામાં આવે છે, પણ એ રીતે તો અનુભવ નથી. શું કહ્યું એ સમજાય છે? કાંઈ છે તો અરૂપી અમૂર્ત આત્મા, પણ અમૂર્ત થી એનું લક્ષણ નથી ખરું. અમૂર્ત તો ધર્માસ્તી અધર્માસ્તી આકાશ ભગવાન જે દ્રવ્ય કયા છે એ બધા અરૂપી છે, અમૂર્ત છે. તો અમૂર્ત તો ક્યાંય છે ને અમૂર્ત આ છે એટલે અમૂર્ત પણ અનુભવી શકાય નહીં. આ આવો તો ન્યાય લોજિક થી મૂકી જવા આપણે બધી. જીવ અમૃત તો છે પણ અનુભવ કાળમાં એમ અનુભવે છે કે આ જીવ ચૈતન્ય લક્ષણ. આ ચેતના જાણવા દેખવા સ્વભાવ એ દ્વારા અનુભવે છે. સમજાણું કાંઈ? આવો કઈ જાતનો ઉપદેશ આખે ભાઈ, મારે તો આવો છે બાપુ. અનંત કાળથી આથડ્યો વિના ભાન ભગવાન, સેવા નહીં ગુરુ સંતને મૂક્યા નહીં અભિમાન, સત્વાત શું છે એ સંતોની તેન સાંભળી નહીં. તને એમ લાગ્યું કે આ તો બધું નિશ્ચય છે ને આ તો બધું આમ છે, વ્યવહાર મારો ઉડી જાય છે ને,
એમ કરીને સચ વાતને તે ઉડાડી દીધી છે. હા હા, પણ એ સચ છે એ ઉડે નહીં કોઈ દી. હા હા, કે છે કે ધર્મી જીવ આત્માને અમૂર્ત તરીકે અનુભવતો નથી, કેમ? અમૂર્ત પણ તો પદ્રયમાં છે, એ ચેતન લક્ષણે ચેતન થી અનુભવે છે, કેમ? એ ચેતન પણ બીજા માં નથી. બીજા આત્માઓમાં ચેતન છે, પણ આ ચેતન પણ તે એમાં નથી. સમજાણું કરાય? આવી વાત લ્યો. અરે, ત્રણ લોકના નાથ કેવળી પરમેશ્વર એ કોણ છે બાપુ? એની લોકોને ક્યાં? એ તો નમો વિરંતા નમો વિરંતા નમો. અને પંચ પરમેશ્વર માને બાપા, એ અરિહંતને ઓળખવા અને એની આજ્ઞા જાણવી કોઈ અપૂર્વાતું છે. આ એ જિનેશ્વર દેવ જેને કબૂલ્યમાં અસંખ સમય જાય, એના એક સમયમાં ત્રણ કાળ ત્રણ લોક ને રહેતી છે માટે જાણે છે, નહીં એની પર્યાયમાં જાણવાની તાકાત છે માટે જાણી લે છે. હા હા હા, સમજાણું કાંઈ? એવા અરિયંત પરમેશ્વર એમનો હુકમ આ છે કે ધર્મ કરનારને ચેતન સ્વભાવી આત્મા દ્વારા એને અનુભવ કરે અને ધર્મ થાય. હા હા હા, કોઈ દયા પાળે ને વ્રત પાળે ને ભક્તિ કરે ને માટી ધર્મ થાય એમ નથી. જયસુભાઈ, હા હા, લોજિક છે તો કહેવાય છે ન્યાય, એ લૌકિકમાં લોજિક હોય એને માને, મારે આ લોજિક શું છે એની ખબર ન મળે. હા હા, જીવ ચૈતન્ય લક્ષણ જોયું. હા હા હા, એ વળી કરીને જણાય છે, અનુભવે છે. જાણનાર જાણનાર સ્વભાવ જે છે એ ચૈતન્ય છે, એ ચૈતન્ય છે એમ જાણનાર સ્વભાવના લક્ષણે જીવને અનુભવે છે. એ અમૂર્તપણે જીવને અનુભવતો નથી, કેમ કે અમૂર્તપણું છે એનું મૂળ લક્ષણ નથી. અમૂર્તપણું તો પરમાય જાય છે. હા હા, હે એ તો અવ્યાપ્તિ થઈ ગઈ. અચેતન દ્રવ્ય કારણ કે અચેતન દ્રવ્ય બે પ્રકારના છે. શું કે છે ભાઈ? કે આત્માને ધર્મી જીવ અમૂર્તપણે નથી અનુભવતો, કેમ કે અમૂર્ત બે પ્રકારે છે, વર્ણાદિ સહિત અને વિરહિત. હજી બે પ્રકારના છે, હજી બે પ્રકારના છે. વર્ણ રસ ગંધ સ્પર્શ થી સંયુક્ત આ શરીર આદિ વાણી શરીર લાડવા દાળ ભાત શાક પૈસા એ બધા રંગ ગંધ રસ સ્પર્શ પૂદગળ જળ છે. એકી કેમ કે એ પૂદગળ દ્રવ્યું પણ છે તથા વર્ણ ગંધ રસ ને સ્પર્શ થી રહિત પણ છે. કોણ? ધર્માસ્તિક ધર્મદ્રવ છે. ભગવાન સર્વજ્ઞ પરમેશ્વરે ધર્માસ્તિકા એક તત્વ જોયું 14 બ્રહ્માંડમાં, કે જીવને જળ આમ ગતિ કરે ત્યારે તેને ગતિમાં નિમિત્ત થાય એવું એક અરૂપી ધર્માસ્તિ નામનું તત્વ છે. એ સર્વજ્ઞના જૈન શાસને જોયું કેવળી, બાકી બીજે ક્યાંય છે નહીં. આ 14 બ્રહ્માંડ છે, 14 રાજલોક. આ પુરુષ ઉભો હોય એમ કડી હાથ દઈને એવો આ જગત 14 બ્રહ્માંડ ઊંચું છે પુરુષના આકારે, અસંખ જુજન. એવા 14 બ્રહ્માંડમાં એક ધર્માસ્તિ નામનું એક તત્વ ભગવાને કહ્યું છે કે જે જીવને જળ ગતિ કરે આમ
ત્યારે ધર્માસી નિમિત્ત, જેમ પાણીમાં માછલીનું નિમિત્ત છે, માછલી ગતિ કરે ત્યારે પાણી નિમિત્ત છે, એ બાય ની વાત છે. એમ જીવને જળ ગતિ કરે તો અભ્યંતરમાં એ ધર્માસ્થિ અરૂપી તત્વ છે, એક એને નિમિત્ત છે, એ અમૂર્ત છે. એક અધર્માસ્થિ તત્વ છે જે જીવને જળ ગતિ કરતા થંભી જાય તો એને સ્થિરતાના અધર્માસ્થિ નામનું, જેમ વટે માર્ગુ ચાલતા ઝાડ આવે ને બેસી જાય, એને એનો નિમિત્ત કહેવાયેલું ઝાડ. ઝાડ કહેતું નથી કઈ બેસી જાય, પણ બેહે તો ઝાડ એને નિમિત્ત કહેવામાં આવે છે. એમ ગતિ અને સ્થિરતા કરતા જીવ, સ્થિરતા કરતા એક અધર્માસ્થિ નામનું તત્વ છે જે સ્થિરમાં નિમિત્ત છે. પણ કોને ગતિ કરતા સ્થિર કર એને, સમજાણું કે આ એ પણ અરૂપી છે. પરમેશ્વર જૈનેશ્વર દેવે જોયેલું એ તત્વ અરૂપી છે. અત્યારે કઈ કહે છે ખરા અંગ્રેજીમાં બીજું, હે, ઈથર, ઈથર, આ ઈથર કે છે અંગ્રેજીમાં, એને ઈથર, પણ ઈ તો આ કઈ ઈથર નથી, આ તો અરૂકી બીજી છે અંગ્રેજી નહી, એને ક્યાં વિજ્ઞાન એનું જે છે એ તો બધું સમજવા જેવું છે બધું. આ તો સર્વજ્ઞનું વિજ્ઞાન છે, આ તો વિજ્ઞાનનું વિજ્ઞાન છે. એ અધર્મ કાળ છે, એક આ 14 બ્રહ્માંડમાં આકાશ પ્રદેશ અસંખ્ય, એક એક પ્રદેશ એક એક કાળાનું છે, જેની વાત છે. કાળાનો અરૂપી એક પદાર્થ છે, અસંખ્ય અંગો છે કાળાનો, દરેક અરૂપી છે. ભગવાને પરમેશ્વરે કેવળ જ્ઞાનમાં જોયા છે, એ અરૂપી છે. આકાશ સર્વવ્યાપક, આ લોકમાં પણ છે, અને આ લોક, આ લોકની સ્થિતિ છે અસંખ્ય જુજનમાં છે. આ જગત છે ને આમ પહોળું ને ઊંચું, એ અસંખ્ય જોજનમાં છે. અને પછી ખાલી ભાગ છે ત્યાં પણ આકાશ તો છે, અસંખ્ય જોજન નો આ 14 બ્રહ્માંડ જ્યાં છેડો આવ્યો, પછી શું, પછી લોક નથી, એમાં જીવ જળ એમાં નથી, એ ખાલી એક આકાશ છે. અહીંયા ને અહીંયા સર્વવ્યાપક આકાશ, હા હા એ પણ અરૂપી અમૂર્ત છે. માટે અમૂર્તપણાનું ધ્યાન કરીને આત્મા અનુભવી શકે એમ નથી એમ કે છે. આત્મા અમૂર્ત છે અને એ અમૂર્ત છે, પણ એ બે અમૂર્તમાં બે ખીચડો આવ્યો, આવી વાત હોય બાપુ, આ તો જ્ઞાન નો માર્ગ છે. ચાર દ્રવ્યો બીજા પણ અરૂપી છે, તે અમૂર્ત દ્રવ્યો કહેવાય છે. તે અમૂર્તપણું અચેતન દ્રવ્યોને પણ છે, તેથી અમૂર્તપણું જાણીને જીવનો અનુભવ નથી કરાતો. કારણ કે અમૂર્ત એનું મૂળ લક્ષણ નથી જીવનું, મૂળ લક્ષણ ચેતના. જાણનાર દેખનારના લક્ષણે લક્ષિત થાય જે આત્મા છે. આવી વાત આવી છે ને, આમાં છે એનો અર્થ થાય છે, એમાં છે કે નહીં વાંચતા એ આપણું જોઈને પાછું, કે પોતાની દ્રષ્ટિએ રાખીને વાંચે સમજાય ને કઈ થોતા હાલે. ચેતન જાણીને જીવનો અનુભવ કરાય છે, ઠીક આ સરવાળો, એ તો ચેતન જાણવું, દેખવું, જાણનાર દેખનાર તે ભગવાન આત્મા છે. એ ચેતના લક્ષણ થી અંદર માં જતા અનુભવ થાય છે, એનું નામ ધર્મ ને એનું નામ સમ્યક દર્શન કહેવાય છે. સમજાણું, 42 થયું. તો એ રીતે 42માં કળશનો વિસ્તાર પૂરો થયો. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ.